अंकलेश्वर खाते कौशल्य स्किल यूनिवर्सिटी द्वारा औद्योगिक लक्षी नवा 5 अभ्यासक्रम शैक्षणिक वर्ष 2023-24 માં શરૂ કરવામાં આવી રહ્યા છે, જે અંગે શ્રમ કૌશલ વિકાસ અને રોજગાર વિભાગના અગ્ર સચિવ ડોક્ટર અંજુ શર્માએ કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટીના સંદર્ભમાં અંકલેશ્વર ઔદ્યોગિક સત્તામંડળ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. ગુજરાત સરકારના લેબર સ્કિલ ડેવલપમેન્ટ એન્ડ એમ્પ્લોયમેન્ટ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાત સરકાર દ્વારા સ્થાપવામાં આવેલ કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટી દ્વારા અંકલેશ્વર ઉદ્યોગ મંડળ સંચાલિત અંકલેશ્વર એન્વાયરમેન્ટલ પ્રિઝર્વેશન સોસાયટી સાથે કરાર કરી આગામી શૈક્ષણિક સત્ર 2023-24 વર્ષમાં આઈટીઆઈ પછી તેમજ સ્થાનિક ઔદ્યોગિક વિસ્તારને ધ્યાનમાં રાખી તેને ઔદ્યોગિક લક્ષી સ્કિલ વર્કર તૈયાર કરવા માટે નવા 7 કોર્સ શરૂ કરી રહી છે, જેમાં પોસ્ટ ડિપ્લોમા ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીમાં 60 બેઠક, પોસ્ટ ડિપ્લોમા ઇન્ડસ્ટ્રીયલ એન્વાયરમેન્ટલ ટેકનોલોજી એન્ડ મેનેજમેન્ટમાં 60 બેઠક, ડિપ્લોમા ઇન ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ પ્રેક્ટિસમાં 30 બેઠક, ડિપ્લોમા ઇન ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રીની 30 બેઠક, ડિપ્લોમા ઇન ડાઇઝ એન્ડ ઇન્ટરમીડિયેટ્સની 30 બેઠક, ડિપ્લોમા ઇન લેબર લોસ એન્ડ પ્રેક્ટિસમાં 30 બેઠક અને ડિપ્લોમા ઇન ઇન્ડસ્ટ્રીયલ રિલેશન એન્ડ લેબર કોડ્સની 30 બેઠક સાથે કુલ 7 કોર્સ શરૂ કરી રહી છે, જે કોર્સ કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટી દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. અંકલેશ્વર એન્વાયરમેન્ટ પ્રિઝર્વેશન સોસાયટીના નેજા હેઠળ જે સ્કિલ ઇન્સ્ટિટ્યૂટ સ્થાપવામાં આવ્યું છે એમાં કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટીના 7 કોર્સીસને અમે માન્યતા આપી છે અને જેમાં એજ્યુકેશન વિથ એમ્પ્લોયબિલિટીના મોટો સાથે કોર્સીસ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં વિદ્યાર્થીઓને બુક નોલેજની સાથે સાથે પ્રેક્ટિકલ જ્ઞાન, ઓન ધ જોબ ટ્રેનિંગ, એપ્રેન્ટિસનું પણ અનુભવ મળશે અને વિદ્યાર્થીઓ જે દિવસે ગ્રેજ્યુએશન કરીને નીકળે એ જ દિવસે જોબ રેડી થાય એ પ્રકારે કરિક્યુલમ ભણાવવામાં આવશે અને એમને આગળની કારકિર્દી માટે તૈયાર કરવામાં આવશે. વિદ્યાર્થીઓને રોજગારીની તક વધુ મળે તેમાં ઉદ્દેશ્ય સાથે શરૂ કરવામાં આવી રહ્યા છે, જેમાં 1 વર્ષની મુદતના કોર્સની ફી તેના કોર્સ આધારિત નક્કી કરાઈ છે, જે અંગે વિગતવાર માહિતી કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટીના ડાયરેક્ટર જનરલ અને એડિશનલ ચીફ સેક્રેટરી ગુજરાત સરકારના લેબર સ્કિલ ડેવલપમેન્ટ એન્ડ એમ્પ્લોયમેન્ટ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાત સરકારના IAS ડોક્ટર અંજુ શર્માએ આપી હતી. આ પ્રસંગે AEPS NK નવાડિયા, અતુલ બુચ, ઉષ્ટયોગ મંડળ અંકલેશ્વરના પ્રમુખ સહિત આઈટીઆઈના પ્રિન્સિપાલ BD રાવલ સહિત અધિકારી અને પદાધિકારીઓએ પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી. તો વધુ માહિતી માટે AEPS ઓફિસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર દ્વારા પ્રતિ જિલ્લામાં 1 મેગા આઈટીઆઈ પણ ઊભી કરવા જઈ રહી છે, જેથી સૌથી વધુ લોકોને રોજગારી મળી શકે તેમ જણાવ્યું હતું. તેમજ સ્થાનિક ઔદ્યોગિક વસાહત અનુરૂપ કોર્સ હોવાથી સરળતાથી નોકરી મળી શકે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે.